ગળે 3 1 2 3 4 ચોકડી 4 1 2 3 4 5 પાછળ 5 1 2 3 4 5 6 ગળે 6 1 2 3 4 5 6 7 સાતડે 7 8 આઠડે 8 8 બાળકો 9 વડે 9 10 એકડે મીંડે 10 થેન્ક યુ બાળકો સબસ્ક્રાઇબ और લાઈક જરૂર કરજો બાય બાય